किसान साथियों नमस्कार। एग्रीकल्चर विथ अतुल यूट्यूब चैनल में आपनो हार्दिक स्वागत छे। खेडूत मित्रों, आ वर्षे आपणे जे खरीफ सीजन नी अंदर जोयुं के शुरुआत नी जे अवस्था हती त्यारे सतत वरसादी वातावरण रह्युं अने सतत वरसाद रह्यो, एने लीधे जे पाकनी शुरुआत नी अवस्था थी जे जमीनजन्य प्रॉब्लम छे, फूगना प्रॉब्लम छे, जमीनना जे रूट डेवलपमेंट थवा जोईए आपणा पाकनी अंदर, ए बधा प्रॉब्लमनी अंदरथी आपणे पसार थया। त्यारबाद लांबा समय सुधी वरसाद खेंचाणो, અને ત્યારબાદ જ્યારે વરસાદ આવે છે અને આપણો જે પાક છે એની અંદર જે આપણું સફેદ સોનું કહેવાય એવો જે કપાસનો પાક છે એ અચાનક જ ખાખરવા માંડે છે, અમુક જગ્યાએ પીળો પણ દેખાય છે અને એમાં આપણે જે નુકસાની વેઠી રહ્યા છીએ, તો આજે આપણે આ વિડીયો દ્વારા જાણવાનો પ્રયત્ન કરીશું કે કપાસની અંદર જે આ પ્રોબ્લેમ આવેલો છે એનું સાચું કારણ શું છે અને આવતા વર્ષે આપણે એ નિવારવા માટે શું પગલાં લઈ શકીએ એ આજે આ વિડીયો દ્વારા જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ। તો અમારી જે ચેનલ છે એગ્રીકલ્ચર વિથ અતુલ એને આપ સબસ્ક્રાઇબ કરો અને જો આ વિડીયો આપને ઉપયોગી અને માહિતી સબળ લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી પણ એને શેર કરો કે જેથી કરીને જે કપાસનું સારું એવું વાવેતર કરી રહ્યા છીએ અને એની અંદર જે આવા પ્રોબ્લેમ આવે છે અને અલ્ટિમેટ આપણે જે પ્રોડક્શન લેવાનું છે એ પ્રોડક્શન સુધી નથી પહોંચી શકતા અને જે ખેતીની અંદર જે આપણે ખર્ચ કર્યો છે અમુક કિસ્સાની અંદર એનું પણ આપણે વળતર નથી મળતું, તો એના માટે આપણે શું પગલાં લેવા જોઈએ અને એનું જે મૂળભૂત કારણ શું છે એ જાણવા માટેનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ। તો આજે મારી સાથે જે એગ્રીલેન કંપની છે કે જે જમીનની અંદર જે માઇક્રોબ્સ છે, સારા સૂક્ષ્મજીવો છે, એની અંદર સારું એવું કામ કરી રહ્યા છે અને આપણે સારા એવા માઇક્રોબ્સ જમીનની અંદર આપી અને જમીનને તંદુરસ્ત બનાવવા માટેનો જે પ્રયત્ન કરી રહ્યા છે, તો એ એગ્રીલેન કંપનીના જે બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર છે ડોક્ટર ગનીભાઈ પટેલ, એમના દ્વારા આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે આ પ્રોબ્લેમ શું છે। તો નમસ્કાર ગનીભાઈ, કેમ છો? મજા અતુલભાઈ, તમે કેમ છો? બસ ફાઇન ગનીભાઈ, ખેડૂત મિત્રોને આ વખતે બહુ પ્રોબ્લેમ છે। જી અતુલભાઈ, હા, કે કપાસની અંદર જે પેલા વરસાદી વાતાવરણ હતું, પછી વરસાદ લાંબો ખેંચાણો અને પછી જે આ છેલ્લે વરસાદ આવ્યો તો અચાનક જ જે કપાસ છે એ સાવ ખાખરવા માંડ્યો, પીળો પડવા માંડ્યો, તો એનું કારણ શું છે એ આજે આ ખેડૂત મિત્રોને જણાવવાનો આપ પ્રયત્ન કરો। અતુલભાઈ, આમ તો તમે મોટા ભાગની વાત કરી દીધી, પણ સમસ્યા ક્યાં છે એના મૂળ સુધી આપણે જવું હોય તો સમય એ પાકી ગયો છે કે દરેક ખેડૂત મિત્રે પોતાના ખેતરનો ડોક્ટર બનવું પડે એવી સ્થિતિ છે। સાચી વાત છે, કારણ કે આપણે જે પાક વાવીએ છીએ તો એને શું જરૂર છે, કેવી રીતના એનો ઉછેર કરવો જોઈએ એ જાણવું જરૂરી છે। બીજા નંબરમાં તમે વાતાવરણની જે વાત કરી, ઉપર આસમાન, નીચે જમીન, વચ્ચે આપણે અને આપણો પાક, સાચી વાત। હવે આપણે તો આપણા પ્રોટેક્શન માટે મકાન બનાવીએ છીએ, સલામતીના બધા પગલાં લઈએ છીએ, આને તો તાપ પડે તોય ભલે, ઠંડી પડે તોય ભલે, અનરાધાર વરસાદ પડે તોય ભલે, ધીમો ધીમો વરસાદ પડે તો ભલે, એને બધું જ સહન કરવાનું। એક્ઝેક્ટ સાચી વાત કરી આપણે કે એને 24 કલાક ઊભું રહી અને બધા જે એને સ્ટ્રેસ તણાવ જે લાગે છે એની અંદર ઊભા રહીને પણ પાછું પ્રોડક્શન આપવું છે, સાચી વાત, અને એ પ્રોડક્શન બી એની મરજીથી નહીં આપણી મરજીથી, સાચી વાત છે। હવે કુદરત હારે ચેડા કરવાના અમુક પ્રયત્નો આપણા જે છે એ પણ નુકસાનકારક છે, બરાબર। બીજી ખૂબ જ અગત્યની વસ્તુ એ છે કે તમે એવી વાત કરી કે કપાસનો વિકાસ ઊંધાઈ જાય છે, પીળો પડે છે, નભરમો થઈ જાય છે, હકીકત અતુલભાઈ છે અને એ આપણે આપણા ખેડૂત મિત્રોને કહેવાની ખૂબ જ જરૂરિયાત છે કે આપણે જો અસલ ખેતી કરવી હોય ને, બરાબર, તો છોડને ટાર્ગેટ બનાવવાની જરૂરિયાત નથી, જમીનને ટાર્ગેટ બનાવવાની જરૂરિયાત છે। એક્ઝેક્ટ સાચી વાત કરી આપણે, જ્યાં સુધી આપણી જમીન ફળદ્રુપ નહીં હોય ત્યાં સુધી આપણને કોઈ પણ પાક સારો ઉત્પાદન આપી શકશે નહીં। હવે એ જમીનની ફળદ્રુપતા વધારવા માટે શું કરવું એ બહુ જ અગત્યની વસ્તુ છે। એક તો આપણી માનસિકતા એ છે કે આપણે મહેનત ઓછી થાય એના માટે થઈને આપણે ચાસ બદલવાની બી તસ્દી લેતા નથી, પાક ફેરબદલી તો નથી કરતા પણ ચાસ બી બદલતા નથી, બરાબર। હવે અમુક વિસ્તાર આપણા સૌરાષ્ટ્ર ઝોનમાં એવા છે કે ત્યાં છેલ્લા 40 વર્ષથી કપાસ થાય છે, બરાબર, પાક ક્યારે બદલો જ નથી, તો એકને એક રૂટ ઝોનમાંથી, એકને એક એગ્રોનોમિકલ ઝોનમાંથી એને જે કંઈ ખોરાક લેવાનો છે એ લે છે। બીજા નંબરમાં આપણે એટલા આધુનિક થઈ ગયા છીએ કે આપણે આપણા ઘરે રવિવારે જમતા નથી, આપણે હોટલમાં જવું પડે છે, એ થિયરી આપણે આપણા પાકને આપી રહ્યા છીએ કે એને જમીનમાં કાંઈ નહીં ઉપરથી દીધા રાખો, રસોડું બંધ છે, તમારે ખાવું હોય તો બહારથી લઈ આવો, આ કન્ડિશન બહુ સારી નથી। ઓકે, હવે
એ પરિસ્થિતિમાં સૌથી પહેલા તમે જે આ અત્યારે સ્ટ્રેસની વાત કરી, વિવિધ પ્રકારના તણાવ છે, હા, અને આ તણાવ આ વર્ષે જ છે એવું નથી. મારું એવું અનુમાન છે કે જ્યારથી બીટી કપાસનું આગમન થયું ત્યારથી આ પ્રશ્ન ચાલુ થયો છે. બરાબર. પહેલા શું હતું કે દેશી કે સંકર કપાસ હતા તો હેલિયોથિસ આવે, સ્પોડોપ્ટેરા આવે, કુદરતી રીતે થોડુંક ડ્રોપિંગ થાય. એ બધા ડ્રોપિંગના કારણે એક હામટું આજે માલ છે ને એક હામટું નહોતો આવતો. ક્યારેક એક બે આવે, ક્યારેક પાંચ હાથ આવે. શિયાળુ પવન વેડ્યા પછી વધારે આવે, શિયાળુ પવન ચાલુ થયા પછી તાપમાન ઘટી ગયું હોય. આ બધી પરિસ્થિતિ કુદરતી હતી. બરાબર. હવે એક તો આપણે શંકરમાં દેશીમાંથી શંકરમાં, શંકરમાંથી બીટીમાં, હવે બીટી પછી 4G 5G આવું કંઈક નામ આવી ગયા છે. હા, વસ્તુ એ છે કે તમારો 35 દિવસનો છોડ થાય એની હાઇટ પૂરી હોય ન હોય, વિકાસ વૃદ્ધિ પૂરી હોય ન હોય, પણ એમાં અંદર માલ આવવાની શરૂઆત થઈ જાય. બરાબર. એમાં ભાદરવો મહિનો આવે એટલે મોટા ભાગે ઓગસ્ટ અને અડધા ઓગસ્ટ પછીથી સપ્ટેમ્બર આખો ખૂબ જ ટેમ્પરેચર હોય, હ્યુમિડિટી ખૂબ જ હોય, રાતનું તાપમાન લગભગ 20-22 ડિગ્રી હોય, દિવસનું તાપમાન 40-42 હોય. એ સ્ટ્રેસને કેટલો સહન કરવાનો. એટલે ટોટલી જૈવિક અને અજૈવિક બે પ્રકારના સ્ટ્રેસનો સામનો આપણો કપાસ કરી રહી છે. જેટલા એમાં એની ઉંમર પ્રમાણે જેટલા સાપવા કે ફૂલ કે ફળ કે ઝીંડવા લાગે છે એ પ્રમાણમાં પોષણ એને મળતું નથી. બીજું અતુલભાઈ, હું તમને એવું પૂછું કે આપણા કેટલા ખેડૂત ભાઈઓ સેન્દ્રિય પદાર્થ પૂરો આપે છે તો તમે શું કહેશો? એ વાત તમારી મુદ્દાની છે, કારણ કે હવે ધીમે ધીમે આપણે પશુધન ઓછું થાય છે એટલે એની અવેજીમાં જે આપણે સેન્દ્રિય બીજા તત્વો છે, એરંડી ખોળ, લીંબોડી ખોળ અને બીજું કોઈ સેન્દ્રિય મેટર છે એ પણ જે એને જરૂરિયાત છે એ પૂરી નથી પાડી શકતા, પૂરી પાડતા નથી. અને પાક સંરક્ષણના પગલા માટે આપણે આડેધડ કેમિકલ વાપરીએ છીએ, એના પણ ટ્રેસ છે. હા, બિનજરૂરી આપણને ટેકનિકલની આપણને ખબર નથી, અમુક બોટલોની અંદર શું છે એ આપણને ખબર નથી, એ બધાનો આપણે આડેધડ ઉપયોગ કરીએ છીએ. એક જે રાસાયણિક ટ્રેસ છે એ છે, એક જૈવિક ટ્રેસ છે અને એક અજૈવિક ટ્રેસ છે. અજૈવિક ટ્રેસ એટલે અત્યારે તમે આ જે છોડ જોવો છો, તમે આ જોવો અને બાજુવાળો આ જોવો, બેના રૂપરંગમાં કેટલો ફેર છે. એ એકદમ તંદુરસ્ત છે, આમાં મલ્ટી ડેફિશિયન્સી દેખાય છે, એટલે એક કરતા વધારે ખામી દેખાય છે. આ જે ખામી છે ને એ તાપમાન ઉપર આધારિત છે, જૈવિક ટ્રેસ બી છે, અજૈવિક ટ્રેસ પણ છે. આ બધી વસ્તુથી ભેગું થાય છે. એને જો સેન્દ્રિય પદાર્થ તમે અત્યારે કોઈ પણ જમીનનું પૃથ્થકરણ કરાવો, સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ એકદમ નીચે છે, 0.5ની આજુબાજુ છે, જે 3 હોવું જોઈએ. 3 ન હોય તો 1.5 હોવું જોઈએ, પણ 1.5 નથી, 0.5 છે. એટલે સૌથી પહેલી તકલીફ તો એ છે. બીજું, ભાદરવા મહિનામાં આટલો માલ હોય, ક્યારેક લાઇટનો અભાવ હોય આપણા હાથમાં છે ને, એ સરકારની નીતિ છે. બરાબર. તાપમાન આપણા હાથમાં નથી, તાપમાન ક્યારેક 42 વહી જાય, રાતનું 20 વહી જાય, એ જે વેરિએશન છે એ છે. પાણીની એકાદી વખત ખેંચ પડી જાય તો પણ આ ટ્રેસ ઉભો થાય, કારણ કે આપણા બધા પોષક તત્વોનું વાહન છે એ પાણી દ્વારા થાય. યસ, અને નીચેથી ઉપર આવે. હા, હવે આ બધા ટ્રેસના કારણે આ પરિસ્થિતિ આપણી સામે આવીને ઊભી છે. હવે જૈવિક ટ્રેસની વાત કરીએ તો કપાસમાં તમે જુઓ તો એના મૂળમાં જે કોહવારો આવે છે એ રાઇઝોક્ટોનિયા સોલાની નામની ફૂગથી આવે છે. ઇનિશિયલ સ્ટેજમાં હોય તો એમાં થોડી થોડી ફૂગ લાગવાના કારણે ઉપર સુધી ખોરાક પોગે નહીં અને વિવિધ પ્રકારની ખામીઓ દેખાય, પાંદ ખરી જાય એવું થાય. બીજું જોઈએ તો ઘણા કપાસમાં ફ્યુજિરિયમ વિલ્ટ પણ છે, ઘણા કપાસમાં ઉપરથી આ બધા ફૂગ જે ફોલિયર ફંજાય છે એ પણ નુકસાન કરે છે. આપણી પાસે એનું પૂરું નોલેજ નથી એટલે આપણે ક્યારેક દવા છાંટવામાં ભૂલ કરીએ છીએ, ક્યારેક વહેલા મોડું થાય છે. આ બધા ઢગલાબંધ કારણો છે. પણ ઇન્સર્ટ આપણે કેવું હોય તો એવું કહેવાય કે આપણે આ પાકને તંદુરસ્ત રાખવો હોય તો જમીનને મજબૂત બનાવવી પડશે. અને એ મજબૂત બનાવવા માટે માત્ર રાસાયણિક ખાતર જવાબદાર છે એવું નથી કે તમે રાસાયણિક ખાતર નાખી દો એટલે આપણી જમીન સારી થઈ ગઈ, પાક સારું થઈ જઈએ. સૌથી પહેલી વસ્તુ એ છે કે કાર્બન તત્વ આપણે ક્યાંથી લાવીશું? કાર્બનનું કોઈ કારખાનું તમે જોયું નથી એટલે કુદરત આપવાનું છે. કાં તો તમારા બાયોમાસ બધું નાખવાનું છે, કાં છાણિયું ખાતર નાખવાનું છે, કાં તો તમારે કોઈને કોઈ ખોળ નાખવાના છે, બહારની માટી નાખવાની છે. પણ જમીનમાં કાર્બનનું પ્રમાણ વધારે હશે તો આ બધા સ્ટ્રેસથી આપણે બચી શકશું. સેન્દ્રિય કાર્બન, સેન્દ્રિય નાઇટ્રોજન જમીનમાં બહુ જ ઉપયોગી વસ્તુ છે. જો એ હશે તો તમે જે સૂક્ષ્મ જીવોની વાત કરી, તમે બહારથી આપો કે કુદરતી રીતે આપો તો એના દ્વારા આ બધાનું આખું મેનેજમેન્ટ થશે અને એનાથી જમીન ફળદ્રુપ બનશે. એક રિપોર્ટ એવો છે કે જમીનમાં 1 ગ્રામ જમીન તમે લ્યો તો 2×10^10 CFU પર ગ્રામ અંદર જે સૂક્ષ્મ જીવો છે એ હોવા જોઈએ. હવે કાર્બન જ નથી, સેન્દ્રિય પદાર્થ જ નથી તો એ ક્યાંથી જીવવાના છે? બરાબર છે. એટલે તમારે બહારથી આપવાના છે. બીજું, આપણા ખેડૂત મિત્રોની પાસે હજી આજે ઓર્ગેનિઝમ છે, સૂક્ષ્મ જીવો છે, એને વાપરવાનું કન્સેપ્ટ નથી.
તો ઈ કન્સેપ્ટને આપણે તૈયાર કરવો પડશે. જમીનની ફળદ્રુપતા નહીં રાખીએ તો આપણે કાંઈ કરી શકવાના નથી, એવું મારું અતુલભાઈ તારણ છે. એકદમ સાચી વાત કરી ડોક્ટર ગનીભાઈએ કે જે મુખ્ય પાયો છે, જે આ પાકનો મુખ્ય પાયો છે જમીન, અને જેટલી જમીનની અંદર સેન્દ્રિય તત્વો જે છે એ સારા પ્રમાણમાં હોય તો માઇક્રોબ્સ માટેનો જે ખોરાક છે, સૂક્ષ્મજીવો માટેનો એ ખોરાક છે, તો ઘણી વખતે આપણે જે એને તણાવ આપી દઈએ છીએ, પણ જમીનની અંદર જો એની રીચનેસ સારી હશે, સૂક્ષ્મ જીવો સારા હશે, સેન્દ્રિય તત્વો સારા હશે, તો પ્લાન્ટ છે, ક્રોપ છે, જે કપાસ છે કે કોઈ પણ પાક છે, એ એની રીતના થોડું મેનેજ કરી શકતા હોય. પરંતુ આપણે જે પાયાની જ વસ્તુ જે ભૂલી જઈએ છીએ કે જમીનની અંદર સેન્દ્રિય તત્વો અને સૂક્ષ્મ જીવો માટેનો જે ખોરાક છે એ હવે ધીમે ધીમે આપણે એના ઉપર ફોકસ કરવું જોઈએ. સાથોસાથ એક બીજી જરૂરિયાત એ છે કે આપણે જ્યારે પાયાના ખાતરની પસંદગી કરીએ છીએ ત્યારે ઘણા ખેડૂત મિત્રો ભૂલ કરે છે. દાખલા તરીકે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ત્રણ મુખ્ય તત્વો છે, કેલ્શિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર ત્રણ ગૌણ તત્વો છે, અને છ સૂક્ષ્મ તત્વો છે, માઇક્રોન્યુટ્રિયન્ટ આપણે જેને કહીએ છીએ. અને હવે એ જે ત્રણ તત્વો વાળું છે, આને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશની ત્રણેય જરૂરિયાત છે. બહુ રેર કેસમાં આપણા ખેડૂતો જમીનનું પુસ્તકરણ કરાવે છે એટલે એને એ ખબર નથી કે આપણી જમીનમાં શું ઘટે છે, છોડને કેટલા તત્વોની જરૂરિયાત છે, બરાબર. ઘણી વખતે કોઈ એનપીકે પસંદ કરે છે, કોઈ ડીએપી પસંદ કરે છે, કોઈ એએસપી પસંદ કરે છે, કોઈ ખાલી એસએસપી પસંદ કરે છે. ખરેખર બેલેન્સ ફર્ટિલાઇઝર પાયાનું પસંદ થવું જોઈએ, અને તેલીબીય પાક જે છે એમાં સલ્ફર ફરજિયાત જવું જોઈએ. એટલે સલ્ફર ફરજિયાત નહીં જાય ને તો જમીનમાં પડેલા બીજા તત્વોને પૂરું અપટેક નહીં થાય. સાચી એ વખત એ સિવાય તમે આ વખતે જુઓ કપાસમાં બોરોનની ખૂબ જ ખામી દેખાય, જોઈ શકાય છે. હા, એ છે આમાં અહીં આખે આખા જે સાપવા છે આખે આખા સુકાઈ જાય, સુકાઈ જાય. આ જે પાંદ છે આ પાનની સાઈઝ જો આવી નાની થઈ જાય પછી આ પાન જથ્થામાં આવવા માંડે, નાના નાના કેટલાય પાંદ આવી જાય, છતાંય આપણે બોરોન નો આપીએ તો આમાં પછી લાલાશ પડતા ડાગા પડી અને એ સુકાવવા માંડે. આ બધી કન્ડિશન આ વખતે ખૂબ જ જોવા મળી છે, એના ઘણા બધા કારણો છે. પણ હવે આપણી જમીન થાકી છે એ નક્કી વસ્તુ, એટલે જમીનને પાછી આપણે ભરપાઈ કરવા માટે સેન્દ્રિય પદાર્થો, રાસાયણિક ખાતરોની જેટલી જરૂરિયાત છે એ, પાણીનો કાર્યક્ષમ ઉપયોગ, અને સાથોસાથ સૂક્ષ્મ જીવો પણ જમીનને આપવા પડશે અતુલભાઈ, એવું મારું તારણ છે. અને બીજું તમે એ જો, દરેક ખેતરની પરિસ્થિતિ અલગ છે, અને જેટલો સમૃદ્ધ ખેડૂત એટલો એનો સમૃદ્ધ કપાસ, એવી સ્થિતિ પણ છે. સાચી વાત. બીજા નંબરમાં જે લોકો પાણીનું વ્યવસ્થાપન કરે છે, ખાતરનું વ્યવસ્થાપન કરે છે, પાક સંરક્ષણનું વ્યવસ્થાપન કરે છે, એને સારા પણ છે. સારા છે, સાચી વાત છે. અને બીજું દવાની પસંદગી પણ આમાં એટલો જ અગત્યનો ભાગ ભજવે છે. એટલે બધા ફેક્ટર ઉપર આપણે જો સારું કામ કરીએ ને તો આવતા વર્ષે આનાથી બચી શકાય એવું છે. પણ પાક ફેરબદલી કરવી એટલું જ જરૂરી છે, જમીનમાં બાયોમાસ નાખવો પણ એટલી જ જરૂરી છે, અને નાયખા પછી ખાસ ભાદરવો મહિનો જ્યારે આવે એટલે સપ્ટેમ્બર મહિનાની આજુબાજુનો જે સમય છે જ્યારે હ્યુમિડિટી ખૂબ જ હોય, સાથોસાથ બફારો, ગરમી, તાપ બધું જ એટલું હોય, રાત ઠરતી હોય, દિવસ ખૂબ જ તપતો હોય, આવા સમયે પાણીનું મેનેજમેન્ટ કરવું ખૂબ જરૂરી છે. એ ઉપરાંત શ્રાવણ મહિનો પૂરો થવો થવો હોય ને ત્યારે ફોસ્ફરસ અને પોટાશના ફોલિયર સ્પ્રે પણ લેવા મને જરૂરી લાગે છે. સાચી વાત છે, કારણ કે ફોસ્ફરસ અને પોટાશ જે આપણે કીધું એ પણ એટલું જ અગત્યનું છે. કારણ કે ફોસ્ફરસથી અમુક વખતે જે ફ્લાવરિંગ ખરવાનો પ્રોબ્લેમ છે અને જે એના રૂટ ડેવલપમેન્ટ માટે પણ ફોસ્ફરસ અગત્યનું તત્વ છે, એ જ રીતના પોટાશ છે તો એની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે, પ્લસ આટલો બધો માલ જ્યારે લાગી ગયો છે ત્યારે એને મોટું થવા માટે, મેચ્યોરિટી માટે પણ પોટાશની એ છે ને એક પાકનો સંરક્ષણ પ્રધાન કહેવાય. હા, પ્રતિકારક શક્તિ પેદા કરે, ગુણવત્તા લાવે, ઉપરાંત જેમાં જે પાકની અંદર જે ફળની અંદરથી જે મુખ્ય વસ્તુ છે, દાખલા તરીકે કોઈ ખાટું ફળ છે, કોઈ મીઠું ફળ છે, આની અંદર રૂ છે, તો એ બધાની ક્વોલિટી માટે પોટાશ બહુ જરૂરી છે. સાચી વાત. અને તેલની ટકાવારી વધારવા માટે સલ્ફરનો એટલો મોટો રોલ છે. આ બધા ખાતરનું બેલેન્સ આપણે શીખીશું ને તો આપણી જમીનની ફળદ્રુપ રહેશે અને આપણો પાક ખૂબ જ સમૃદ્ધ બનશે. તો ખૂબ ખૂબ આભાર ડૉક્ટર ગનીભાઈ પટેલ. ગનીભાઈ આપણને જણાવ્યું એ પ્રમાણે પહેલા તો આપણે આપણા ખેતરના ડોક્ટર બનવું પડશે, એટલે કે આપણે જે કોઈ પાક વાવ્યો છે તો એને શું પ્રોબ્લેમ છે, એનું કઈ રીતના આપણે સારું એવું સોલ્યુશન આપી શકીએ, તો એના માટે સારા કૃષિ નિષ્ણાંતો છે એની પણ સલાહ લેવી જોઈએ. અને એ રીતના આપણે જે પાક વાવ્યો છે એને આપણે ધીમે ધીમે શીખતા જઈએ કે જમીનની અંદર એને કયા તત્વોની જરૂર છે, અને ફોલિયર દ્વારા ગનીભાઈએ જે કીધું કે ફોસ્ફરસ અને પોટાશ, તો એ રીતના માઇક્રોન્યુટ્રિયન્ટ છે, આ બધા ન્યુટ્રિશન છે, એનો પણ ફોલિયર એની જે જરૂરિયાત છે એ પ્રમાણે આપવું જોઈએ, નો વધારે કે નો ઓછું. તો એ રીતના આજે આ વિડીયો દ્વારા આપને જણાવવાનો જે પ્રયત્ન કર્યો
કે આપણો આવો જે એક સારો એવો પાક છે અને એમાં આ રીતનો પ્રોબ્લેમ આવે છે તો એના માટે આપણે શું સારું કરી શકીએ એ આજે આ વિડિયો દ્વારા જણાવવાનો પ્રયત્ન કર્યો। આપને જો આ વિડિયો ઉપયોગી અને માહિતીસભર લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરો કે જેથી કરીને જે આ પ્રોબ્લેમ આવે છે એનું સોલ્યુશન સુધી એ પહોંચી શકે। તો આજે આ વિડિયો દ્વારા આપણે જે જણાવવાનો પ્રયત્ન કર્યો અને અમારી જે ચેનલ છે એગ્રીકલ્ચર વિથ હતું એને આપ સબસ્ક્રાઇબ કરો। તો ફરીથી ખૂબ ખૂબ આભાર ગનીભાઈ। અતુલભાઈ આપણી ફરજ છે, આભાર નહીં, આપણે બધા સાથે મળી આપણી ખેતીને સમૃદ્ધ બનાવીએ। થેન્ક યુ, ઓકે, વેલકમ।